હેલો એવરીવન, મારી ચેનલમાં તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે। આજે સમથિંગ ડિફરન્ટ એવો વિડીયો લઈને હું આવી ગઈ છું। આઈ રિયલી હોપ કે તમને લોકોને પણ મારો વિડીયો સારો લાગશે। જો થોડો પણ ગમે તો પ્લીઝ ડુ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ટુ માય ચેનલ, અને ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરવાનું બિલકુલ પણ ના ભૂલતા। તો હું અત્યારે સરસ મજાની બસ રેડી થતી હતી, ઇન્ડિયન ડ્રેસ મેં પહેર્યો। તો આજનો વિડીયો છે ટોટલી કંઈક ડિફરન્ટ એવો, અને મારા માટે કહું ને કે લાઈફ ટાઈમ એક સરસ મજાની યાદી રહી જાય એવો હું વિડીયો લઈને આવી ગઈ છું। એક યુટ્યુબ એક એવું પ્લેટફોર્મ છે કે તમે તમારો લાઈફ ટાઈમની સરસ મજાની મેમરીને પણ શેર કરી શકો। તો આજે બસ એવો જ એક વિડીયો છે કે જેવું કે તમને ખબર છે કે મારા ભાઈ ભાભી મમ્મીને એ લોકો અત્યારે કેનેડાથી ને આવ્યા છે। તો ફર્સ્ટ ટાઈમ એ લોકો મીશાને મળ્યા હતા। મમ્મી થોડાક ટાઈમ પહેલાં આવી ગઈ હતી, અને ભાઈને ભાભી અને દેવાંશને એ લોકો અત્યારે આવ્યા છે। તો જ્યારે આપણામાં બેબીનો બોર્ન થાય પછી પિયર તરફથી ને જે વ્યવહાર થતો હોય, તો બસ થોડું હું તમારા લોકોની આ વિડીયોમાં શેર કરી રહી છું, કારણ કે યુટ્યુબનું પણ મારું ફેમિલી હવે ખૂબ જ મોટું થઈ ગયું છે। તો બસ હજી થોડુંક આગળ વધે એવી હું આશા રાખીશ। તો તમને મારો બસ આજનો વિડીયો ગમે તો લાઈક કરવાનું બિલકુલ પણ ના ભૂલતા, અને મને જેટલું સારું લાગ્યું એટલું મેં તમારા લોકોની આ વિડીયોમાં શેર કર્યું છે। તો એ લોકો આવી ગયા, અને હવે મીશા તો ખૂબ જ મોટી પણ થઈ ગઈ, કારણ કે આ બધી વસ્તુ તો જ્યારે નાનું છોકરું હોય ત્યારે થતું હોય, પણ જેવું કે તમને ખબર જ છે કે કોરોનાને લીધે કોઈ જ આવી શકતું ન હતું, કેનેડાની બોર્ડર પણ બંધ હતી, તો એ લોકો પણ મીશાને મળી શક્યા ન હતા। તો મમ્મી આવી ત્યારે મમ્મી પણ એને ફર્સ્ટ ટાઈમ જ મળી હતી, અને ભાઈ ભાભીને લોકો પણ હમણાં જે મળ્યા મીશાને। તો ખૂબ જ સરસ મજાની મેમરી હું આ વિડીયો થ્રુ અત્યારે કેપ્ચર કરી રહી છું, અને હું તો એમ જ કહીશ કે જેટલું બની શકે એટલું તમારે લાઈફટાઈમમાં નાની નાની પણ જે મુમેન્ટ હોય, મોટી મુમેન્ટ હોય, એ બધાને જ હંમેશા કેપ્ચર કરીને રાખવી જોઈએ। તો બસ આજે એ જ મારી ટ્રાય રહેશે। તો એ લોકો અત્યારે આવી ગયા છે। અહીંયા અમેરિકામાં શું કે આપણે બધા ફંક્શને બહુ મોટી રીતના તો ના કરી શકીએ, બાકી ઇન્ડિયામાં હોય તો આ વસ્તુ ખૂબ જ મોટેથી ને ધામધૂમથી કરવામાં આવતી હોય છે। તો બસ જિગ્નેશ અત્યારે ફોટા પાડી રહ્યો હતો, તો બધા હસતા હતા, કારણ કે કંઈક ફોટા પાડવા માટે પણ બધાને વધાવતી હતી એટલે। તો યા ખૂબ જ સરસ એવી બસ યાદ હું તમારા લોકોની હારે પણ હું શેર કરી રહી છું। તો મીશાને પણ મેં એક સરસ મજાનો ઇન્ડિયન ડ્રેસ પહેરાવી દીધો છે। તો એને તો અત્યારે જરાય ઇન્ટરેસ્ટ હતો નહીં, કારણ કે એને એના ટોಯ್સમાં જ ઇન્ટરેસ્ટ હતો, અને મીશા પણ આટલી મોટી થઈ ગઈ, તો એના માટે પણ ખૂબ જ સરસ મજાના બધા ટોયસ આવ્યા, અને મેં એ વિડીયો પણ તમારા લોકોની હારે હમણાં શેર કરી દીધો છે, અને લાસ્ટમાં પણ હું શેર કરીશ। બાકી તમારે જો બાકી કપડાંને એવું કાંઈ પણ જ્યારે હું યુઝ કરીશ ને ત્યારે હું તમને વિડીયોમાં દેખાડતી જઈશ કે મમ્મીને લોકો લઈને આવ્યા હતા તે। તો કેવો લાગ્યો તમને મારો આજનો વિડીયો, જરૂરથી તમે લોકો મને કમેન્ટ કરજો, અને હજી તમારા લોકોને કેવા મારા વિડીયો જોવા છે એ પણ જરૂરથી મારી હારે શેર કરજો। તમારા લોકોની પાસે પણ આવી સરસ મજાની લાઈફ ટાઈમ મેમરી હોય તો જરૂરથી તમે લોકો મારી હારે ઇન્સ્ટાગ્રામમાં શેર કરજો। તમે ત્યાં મારી સાથે તમારા પિક્ચર પણ શેર કરી શકો છો, તો જરૂરથી કરજો। તો હું પણ તમારા બધા એના પિક્ચર જોઈને ખૂબ જ ખુશ થઈશ। તમને લોકોને મીન્સ મારા ફેમિલીની હારેના વિડીયો પણ ખૂબ જ ગમવા માંડી ગયા છે, કારણ કે મને ખૂબ જ સરસ મજાની કમેન્ટ આવતી હોય છે, મેસેજીસ આવતા હોય છે ઇન્સ્ટાગ્રામ ઉપર। તો તમે લોકો મને ત્યાં ફોલો ન કરતા હોય ને ત્યાં મને ઝડપથીને ફોલો કરી દેજો, તો ત્યાં હું તરત જ તમારા મેસેજના પણ હું જવાબ દઈ દેતી હોઉં છું। તો જોઈ શકો છો કે દેવાંશ અને મીશા બે અત્યારે ટોયસમાં વધારે ઇન્ટરેસ્ટ પડી ગયો છે, તે લોકો બસ વેઇટ કરી રહ્યા છે કે ક્યારે અમને ખોલી દે તે। તો બસ મીશાને તો અત્યારે ફોટા પણ એને સરસ ક્લિક કરવા નહોતા દીધા, ખાલી એને બસ એના ટોયમાં જ એને ઇન્ટરેસ્ટ આવી ગયો હતો। જ્યારે પણ મીશા રમતી હશે ને ત્યારે હું તમારા લોકોની હારે હું શેર કરી દઈશ કે આ ટોય આવ્યું હતું તે, કારણ કે ટોયના તો એની પાસે ઢગલા છે। તો પણ અત્યારે છોકરાઓને અમે હંમેશા એવું જોઈએ કે જે નવું આવે ને એને બસ 5 મિનિટ રમવું હોય ને પછી તે રમતા પણ નથી હોતા। તો યા એ લોકોને અત્યારે એમાં જ ઇન્ટરેસ્ટ છે, અને બાકી આપણે જે કપડાં ઘરેણાને બધું જે દઈએ તે એ લોકો મને દેતા હતા। તો યુટ્યુબ થ્રુ મેં સરસ મજાની મારી મેમરીઝને કેપ્ચર કરી છે। તમે લોકોએ તમારી મેમરીઝને કેવી રીતના કેપ્ચર કરીને રાખી છે જરૂરથી તમે શેર કરજો। મને પણ ખૂબ જ ગમશે તમે જો મારી યારે કંઈક તમારી મેમરી પણ શેર કરશો તે।
અને હજી આગળ સરસ મજાના વિડીયો લઈને આવવાની છું. તમને અમેરિકામાં ક્યાંક તો ફરવા લઈ જ જઈશ. તો ખૂબ જ સરસ મજાના વિડીયો લઈને આવવાની છું. એટલે જ કહું છું કે તમે લોકોએ મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો ઝડપથીને સબસ્ક્રાઈબ કરી લેજો અને ઇન્સ્ટાગ્રામ ઉપર પણ ફોલો કરી દેજો. તો અમારામાં આ જે ફંક્શન છે એને જીયાણું કહેવામાં આવતું હોય છે. તમારામાં એનું શું નામ છે જરૂરથી તમે મને કમેન્ટ કરજો. અને મને ઘણા લોકો પૂછતા હોય છે કે તમારા બ્રધર કેનેડામાં શું કરે છે. તો તે એક ફિઝિયોથેરાપિસ્ટ છે. તો અને ભાભી પણ વર્કિંગ છે. મેં એમનું એકચ્યુઅલી પ્રોપર ઇન્ટ્રોડક્શન તમને વિડીયોમાં નથી આપ્યું એટલે તમને લોકોને ખ્યાલ નહીં આવે, પણ તમારી કોઈની ક્વેરી હોય તો હું તમને આન્સર દઈ દઈશ. મને વિડીયોમાં જેટલું સારું લાગ્યું એટલું મેં તમારા લોકોની હારે શેર કર્યું છે. તો બધું તો હું વિડીયોમાં ન દેખાડી શકું, પણ જેટલું બની શકેલું તો પણ મેં શેર કર્યું છે તમારા લોકોની હારે. આઈ રિયલી હોપ કે તમને લોકોને મારો વિડીયો સારો લાગ્યો હશે. તમે લોકો પણ મારી ખુશીમાં સામેલ થયા હશો. નેક્સ્ટ વિડીયો ચોક્કસીને કંઈક ટ્રાવેલને રિલેટેડ જ આવશે. ચલો, હજી સુધી તમે લોકોએ મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યો તો ઝડપથી ન કરી લેજો. હું જ આવીશ એક આવા નવા સરસ મજાના વિડીયોની હારે. ત્યાં સુધી બાય બાય એન્ડ ટેક કેર.